નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 6 સપ્ટેમ્બર 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવતું સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં મેઘરાજાએ હાથતાળી આપી દીધી હતી, ત્યારે ગુજરાતીઓ સપ્ટેમ્બરમાં પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે। રાજ્યના ખેડૂતો પણ પોતાના પાક માટે વરસાદ વરસે તેવી મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા છે। ત્યારે હવામાન વિભાગે રાહતની આગાહી કરી છે। હવામાન વિભાગના વૈજ્ઞાનિકે વરસાદની શક્યતાઓની આગાહી કરી છે। અમદાવાદના હવામાન વિભાગ કેન્દ્રના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસના રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે 6 સપ્ટેમ્બરથી ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાનું અનુમાન છે। તેમણે 5 દિવસ દરમિયાન વરસાદનું પ્રમાણ વધેલું જોવા મળશે અને જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ વધુ જોવા મળશે તેમ પણ જણાવ્યું છે। અભિમન્યુ ચૌહાણે સૌરાષ્ટ્ર કચ્છ અંગે આગાહી કરતા જણાવ્યું છે કે અહીંનું હવામાન 5 દિવસ દરમિયાન મોટે ભાગે સૂકું રહેવાની શક્યતાઓ છે। દરિયા કિનારાના ભાગોમાં હળવો વરસાદ નોંધાઈ શકે છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર વગેરેનો સમાવેશ થાય છે। તારીખ પ્રમાણે વાત કરતાં જણાવ્યું છે કે 7 અને 8 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે। ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે। તે જિલ્લાઓમાં નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે। આ જિલ્લાઓમાંથી ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે। તેમણે વધુમાં જણાવ્યું કે આગામી સમયમાં ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ છે। તેનું બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન છે, જે આગામી 24 કલાકમાં લો પ્રેશર બનવાની શક્યતાઓ છે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ જોવા મળી શકે છે। હાલ માછીમારો માટે કોઈ ચેતવણી આપવામાં આવી નથી। આ સાથે તેમણે જણાવ્યું કે 12 થી 15 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદની ગતિવિધિ સારી ચાલવાની શક્યતાઓ છે। તેમણે બંગાળના ઉપસાગરમાં ઉપરાસાપરી સિસ્ટમ બનવાની વાત કરીને જણાવ્યું છે કે તારીખ 10 થી 15 તારીખમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ છે। બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વહેણથી આગામી સપ્ટેમ્બર માસમાં સારો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।